નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટડીંગ ગુજરાતી યુટ્યુબ ચેનલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે। સ્ક્રીન ઉપર જોઈને અમુક વિદ્યાર્થીઓ ખુશ થતા હશે કે આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયનો નવો પ્રયોગ છે એ લઈને આવી રહ્યા છીએ, જેનો હેતુ છે આપેલ લોખંડની ખીલીનું વિદ્યુત ચુંબક બનાવવું। તો કઈ રીતે બનાવશે આપેલ લોખંડમાંથી વિદ્યુત ચુંબક? તમારામાં ઉત્સાહ હશે, પણ તમે સાથે સાથે પ્રયોગપોથી રાખજો અને પેન્સિલથી અથવા બોલ પેનથી જે રીતે તમારે પૂરવું એ સારા અક્ષરે પૂરજો। અહીંયા સાધન સામગ્રીની અંદર જોઈએ તો લોખંડની ખીલી, પછી છે ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ, વિદ્યુત કળ વગેરે વગેરે। અહીંયા આકૃતિ છે વિદ્યાર્થી મિત્રો, તમારે નામ નિર્દેશ સાથે વ્યવસ્થિત રીતે દોરવાની છે। અહીંયા જો મેં નામ નિર્દેશ કર્યું છે, તમારે પણ કરવાનું છે અને વ્યવસ્થિત રીતે દોરવાની છે, ચોખ્ખી દોરવાની છે। ચાલો, ત્યારબાદ પદ્ધતિ એટલે શું આપણને ખબર છે કે પ્રયોગ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે થાય એનું વર્ણન। તો અહીંયા આશરે 75 સેમી લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને 6 થી 10 સેમી લાંબી લોખંડની ખીલી લેવાની છે। ત્યારબાદ શું કરવાનું છે તો કે તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટાળી દેવાની છે। ત્યારબાદ તો કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વડે વિદ્યુત કોષ સાથે જોડવાનું છે, જેમ આકૃતિમાં બતાવ્યું છે। ત્યારબાદ તો કે ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકવાની છે। ત્યારબાદ શું કરશો તો કે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો। શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે, ચોંટી જાય છે, એ જોવાનું છે। વિદ્યુત પ્રવાહ બંધ કરો। શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી પર વળગી રહેલી છે એ જુઓ અને એનું અવલોકન કરો। તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે, આ અવલોકન છે તમારો। જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું છે પોતાનું ચુંબકત્વ છે એ ગુમાવે છે, ત્યારે જે ટાંચણી છે એ વળગી રહેતી નથી। જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરી ગયો છો ત્યારે વિદ્યુત પ્રવાહ ચાલુ હશે ત્યારે છે એ ટાંકણીઓ છે એ ખીલી તરફ વળગી જાય છે। ઓકે, નિર્ણય એમાંથી શું લઈ શકાય વિદ્યાર્થી મિત્રો? તો નિર્ણય છે વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી એ વિદ્યુત ચુંબક બને છે। જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરો ત્યારે લોખંડની ખીલી છે એ વિદ્યુત ચુંબક બને। વિદ્યુત પ્રવાહ બંધ કરી દો ત્યારે લોખંડની ખીલી છે એ વિદ્યુત ચુંબક બનતી નથી, વિદ્યુત ચુંબકત્વ ગુમાવે છે। ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ। જ્ઞાન ચકાસણી તમને આપેલી છે। એ જ્ઞાન ચકાસણીની અંદર પ્રશ્ન પણ આપેલો છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો। તો સૌ પ્રથમ પહેલો છે વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન કયું છે? ઓપ્શન આપેલા છે 4, વિદ્યુત બલ્બ, વિદ્યુત કોષ, વિદ્યુત કળ અને ફ્યુઝ। એ ઓપ્શનને અમદાવાદ કહી દઈએ, બી ને બોમ્બે, સી ઓપ્શનને ચેન્નાઈ, ડી ઓપ્શનને ફ્યુઝ। આવી રીતના બોલીએ એટલે મજા આવે। તો અહીંયા જવાબ થશે તમારો બી બોમ્બે, વિદ્યુત કોષ। ઓકે, બીજો MCQ જોઈએ। નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે? જો વિદ્યાર્થી મિત્રો, ચુંબકીય અસર છે એના ઉપર કાર્ય છે એ વિદ્યુત ઘંટડી કરશે, તો તમારો જવાબ થશે દિલ્હી, વિદ્યુત ઘંટડી। ત્યારબાદ ફ્યુઝ વિદ્યુત પ્રવાહની કઈ અસર પર કાર્ય કરે છે? તો ફ્યુઝ છે એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરશે, એટલે અહીંયા તમારો જવાબ થશે એ અમદાવાદ। ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ નેક્સ્ટ જોઈએ ચોથો MCQ કે કયા ઉપકરણમાં ઉત્પન્ન થતી ઉષ્મા અનિચ્છીય છે? તો તમારો જવાબ થશે વિદ્યુત બલ્બ। અને આ વિદ્યુત બલ્બમાં ઉપકરણ છે વિદ્યુત બલ્બ નામનું, એમાં ઉત્પન્ન થતી ઉષ્મા છે અનિચ્છીય હોય છે, એટલે તમારો જવાબ થશે ચેન્નાઈ। નેક્સ્ટ જોઈએ બેટરી માટે કઈ સંજ્ઞા છે? તો બહુ ઇઝી છે વિદ્યાર્થી મિત્રો, બેટરી માટેની સંજ્ઞા છે એ બી બોમ્બે ઓપ્શન છે એ તમારો જવાબ થશે। ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ તમને નીચે ખાલી જગ્યા આપેલી છે, ખાલી જગ્યા જોઈએ કે 2 કે તેથી વધુ વિદ્યુત કોષોના જોડાણને શું કહેવાય? બેટરી કહેવાય। ત્યારબાદ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરને આધારે વપરાતા સુરક્ષા ઉપકરણને શું કહેવાય? તો કે ફ્યુઝ કહેવાય। તમારા મીટરની નીચે અથવા આજુબાજુમાં તમે ઘરમાં જોવા મળે, ઘરની આજુબાજુમાં નીચે મૂકેલો હોય તો તમને જોવા મળશે।
ત્રીજું છે કે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો અભ્યાસ સૌપ્રથમ કોણે કરેલો હતો? તો ઓસ્ટ્રેડે કરેલો હતો. એનું આખું નામ આપેલું છે. ઇલેક્ટ્રિક હીટરમાં વપરાતું તારનું ગૂંચળું ખાલી જગ્યાના તારનું બનેલું હોય તો નિક્રોમનું બનેલું હોય. વિદ્યુત બલ્બની શોધ કોણે કરી હતી? તો એડિસને કરી હતી. એનું આખું નામ પણ તમને અહીંયા આપેલું છે કે થોમસ આલ્વા એડિસન. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા હેતુ સાથે પાછા મળીશું. થેન્ક યુ.